વિદ્યાર્થી મિત્રો, ગઈકાલે આપણે વેપારી બેંકના મુખ્ય કાર્યોની વાત કરી હતી. મુખ્ય કાર્યો 5 ગણાવ્યા હતા. એક તો લોકોની થાપણો સ્વીકારવાનું, વિવિધ પ્રકારની થાપણો આવે છે તે સ્વીકારવાનું કામ કરે છે. જરૂરિયાતવાળા લોકોને ધિરાણ આપવાનું કામ કરે છે. એ ઉપરાંત ચૂકવણી અને ઉપાડની સગવડ આપે છે. શાખ સર્જનની કામગીરી કરે છે, શાખી નાણાંનું સર્જન કરે છે. અને 5મા નંબરે આંતર બેન્કિંગ વ્યવહારો કરે છે. આ સિવાય પણ વેપારી બેંકના કેટલાક ગૌણ કાર્યો છે જેને આપણે વાત કરીએ છીએ કે ગ્રાહકના એજન્ટ તરીકે તથા ઉપયોગી સેવાઓ પૂરી પાડવાનું કાર્ય. કે કેટલીક વખતે વેપારી બેંકો ગ્રાહકના એજન્ટ તરીકે કામ કરે છે. દાખલા તરીકે વિદેશમાંથી ચીજવસ્તુઓની આયાત કરતા વેપારીઓ હોય અને નિકાસ કરતા વેપારીઓ હોય, એ આયાતકારો અને નિકાસકારોને શાખનું પ્રમાણપત્ર આપે છે. એ ઉપરાંત બેંકો લોકોના ટેક્સ ભરવાનું કાર્ય કરે છે કે લોકો ટેક્સ ભરવાનો જે હોય તે બેંકોને સોંપવામાં આવે, બેંકો એના ટેક્સ ભરવાનું કામ કરે છે. બેંકોના અંદર કેટલીક બેંકોમાં તમે જાઓ તો ત્યાં લખેલું હશે કે અહીંયા સલામત ખાનાની સગવડ ઉપલબ્ધ છે. એટલે કે સેફ ડિપોઝિટ વોલ્ટ્સ. તમારા કિંમતી ઘરેણાં અથવા તો દસ્તાવેજ જેવી ચીજવસ્તુઓ ઘરે રાખવાનું જોખમ ભર્યું હોય તો આવી વસ્તુઓ બેંકના અંદર લોકરમાં આપણે રાખી શકીએ છીએ, જેને સેફ ડિપોઝિટ વોલ્ટ અથવા તો સલામત ખાનાની સગવડ કહેવામાં આવે છે. એ પણ બેંક પૂરી પાડે છે. એના બદલામાં આપણે બેંકને વળતર ચૂકવવાનું હોય છે. એ ઉપરાંત ડ્રાફ્ટની સુવિધા પૂરી પાડે છે, પે ઓર્ડરની સુવિધા પૂરી પાડે છે. કેટલીક બેંકોના અંદર લાઇટ બિલ, ટેલિફોન બિલ, ગેસ બિલ જેવા બિલો પણ ભરપાઈ કરી શકાય છે. એટલે કે ગ્રાહકના એજન્ટ તરીકે તથા ઉપયોગી સેવાઓ પૂરી પાડવાનું કાર્ય કરે છે. બીજા નંબરે આપણે જોઈએ તો બદલાતા સમય સાથે આધુનિક સેવાઓ પૂરી પાડવાનું કાર્ય. બદલાતા સમય સાથે આધુનિક સેવાઓ પૂરી પાડવાનું કાર્ય. ચલણ કે ચેક વાપર્યા વગર એક બેંકના ખાતામાંથી કોઈ અન્ય બેંકના ગ્રાહકના ખાતામાં મિનિટોના અંદર નાણાંની હેરફેર કરવાનું કામ બેંકો કરે છે, જેને આપણે નેફ્ટ કહીએ છીએ. હમણાં જુઓ તમે ઓનલાઈન બેન્કિંગ સેવાઓની અંદર કે ભાઈ નેફ્ટની સગવડ પૂરી પાડવામાં આવે છે બેંકો દ્વારા. NEFT, નેશનલ ઇલેક્ટ્રોનિક ફંડ ટ્રાન્સફર. અને બીજી એક સગવડ પણ પૂરી પાડવામાં આવે છે, RTGS, રિયલ ટાઈમ ગ્રોસ સેટલમેન્ટ જેવી સુવિધાઓ આજે બેંકોના અંદર ઉપલબ્ધ કરવામાં આવી છે. આ બંને સુવિધાઓ કોરને કારણે CORE, સેન્ટ્રલાઇઝ્ડ ઓનલાઈન રિયલ ટાઈમ એક્સચેન્જ બેન્કિંગના લીધે શક્ય બની છે. કે આવી બધી સેવાઓ આ ઉપરાંત ઇન્ટરનેટ બેન્કિંગ, મોબાઈલ ફોનના બેન્કિંગ એપ દ્વારા ગ્રાહકો પોતાની બધી ખાતાની વિગતો પોતાના મોબાઈલના અંદર રાખી શકે છે. આજે આપણે જોઈએ તો મોબાઈલના અંદર પાસબુક, બેંકના બધા વ્યવહારો, આ તે બધું મોબાઈલ દ્વારા શક્ય બન્યું છે. તો કે ભાઈ જેમ બદલાતા સમય સાથે આધુનિક સેવાઓ પૂરી પાડવાનું કામ પણ બેંક દ્વારા કરવામાં આવે છે. એ ઉપરાંત બેંકોના આપણે જોઈએ કે ભાઈ મોબાઈલ ફોન દ્વારા, કોમ્પ્યુટર દ્વારા આપણા એકાઉન્ટના અંદરથી ટિકિટ ખરીદવાનું કામ, મોબાઈલ રિચાર્જ કરાવવાનું કામ, ટીવીના રિચાર્જ કરાવવાનું કામ, ખરીદી કરવાનું કામ, ઘણા બધા કામો એના દ્વારા થઈ શકે છે. એ ઉપરાંત બેંકો ડીમેટ ખાતાની પણ સગવડ પૂરી પાડે છે. તમને થશે કે સાહેબ ડીમેટ ખાતું શું છે? તો કે ડીમેટ ખાતું એટલે શેર, ડિબેન્ચર, બોન્ડ, જામીનગીરીઓ વગેરે ભૌતિક સ્વરૂપે ના સાચવવા પડે તે માટેનું ઇલેક્ટ્રોનિક ખાતું. જે લોકો શેરનો વેપાર કરતા હોય છે એ લોકોને પૂછ્યું કે પહેલાં જ એમને ડીમેટ ખાતું ખોલાવવાનું કહેવામાં આવે છે, જેથી આવું ખાતું ધરાવનાર લોકો પોતાના શેર, ડિબેન્ચર, બોન્ડ વગેરે ઇલેક્ટ્રોનિક સ્વરૂપે સાચવી શકે છે. કે આ બધી સગવડો વેપારી બેંકો આપે છે. ભારતમાં વેપારી બેંકોનું અસ્તિત્વ શું એની આપણે વાત કરીએ તો કે ભારતમાં વેપારી બેંકો જાહેર તેમજ ખાનગી માલિકીની પણ જોવા મળે છે. 1991ના આર્થિક પરિવર્તનો પછી
ખાનગી ક્ષેત્રમાં આંતરરાષ્ટ્રીય બેન્કોને પણ પ્રવેશ આપવામાં આવ્યો છે. વળી ભારતના અંદર અસંગઠિત નાણાં બજારમાં બેંક જેવા કાર્ય કરતી પેઢીઓ પણ જોવા મળે છે અને સાથે સાથે સહકારી બેન્કો પણ અસ્તિત્વમાં છે. પરંતુ વેપારી બેંકની કાયદેસરની વ્યાખ્યા મુજબ જો આપણે કહીએ તો બેન્કિંગના કાર્યો કરતી જે સંસ્થાઓ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ઈસવીસન 1934ના ધારાની બીજી અનુસૂચિમાં એટલે બીજા શિડ્યુલમાં પ્રવેશ પામતી હોય તે રીતે સ્થપાઈ હોય તેને શિડ્યુલ્ડ બેંક કહેવામાં આવે છે. રિઝર્વ બેંકના 1934ના ધારાની બીજી અનુસૂચિમાં એટલે કે બીજા શિડ્યુલના અંદર પ્રવેશ પામી હોય તે રીતે સ્થપાઈ હોય તો તેવી બેંકોને શિડ્યુલ્ડ બેંક કહેવામાં આવે છે અને તે જ ખરી બેંકો છે. આવી બેંકોને રિઝર્વ બેંકના બધા જ નિયમો અને ધારાધોરણો લાગુ પડે છે. શિડ્યુલ્ડ બેંકોના પાછા બે પ્રકાર છે. એક છે વેપારી બેંકો અને બીજી છે સહકારી બેંકો. વેપારી બેંકોનો અગાઉ જ આપણે વાત કરી કે વેપારી બેંકોનો મુખ્ય હેતુ નફાનો હેતુ હોય છે એટલે આપણે એને વેપારી બેંકો કહીએ છીએ. જ્યારે જે સહકારી બેંકો છે એનો હેતુ નફાનો હોતો નથી, એનો સહકારનો હેતુ હોય છે, એનો સેવાનો હેતુ હોય છે એટલે એને સહકારી બેંકો કહીએ છીએ. વેપારી બેંકોના અંદર પાછી જાહેર ક્ષેત્રની વેપારી બેંકો, ખાનગી ક્ષેત્રની વેપારી બેંકો, ભારતમાં કામ કરતી વિદેશી બેંકો અને પ્રાદેશિક ગ્રામીણ બેંકો, આમ 4 પ્રકારની વેપારી બેંકો છે. આ બધી જ બેંકો શિડ્યુલ બેંકો છે. સહકારી બેંકો પણ શિડ્યુલ બેંકો છે કે જેમને આપણી જે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા છે જેને આપણે મધ્યસ્થ બેંક કહીએ છીએ એના 1934ના ધારાધોરણના જે નીતિ નિયમો છે તે બધા એને લાગુ પડતા હોવાથી એને શિડ્યુલ બેંકો કહેવામાં આવે છે. અસ્તુ.